अरे अपने स्वाध्याय सेवा दाखला नंबर 18 ની શું તો સૌપ્રથમ દાખલા નંબર 18 કરવા માટે અંશ અને છેદ માં sin x વડે ગુણીશું અને sin x વડે ભાગીશું અહીંયા ક્યુબ હતો તો sin 4 ક્યુબ x ઇનટુ sin x પ્લસ આલ્ફા into dx અંશ અને છેદ માં sin x વડે ગુણ્યા અને ભાગ્યા sin ની ચાગાતનું વર્ગમૂળમાંથી બહાર કાઢી લઉં તો આવું થશે 1 ઓફ આમ થશે 1 upon sin વર્ગ x ગુણ્યા વર્ગમૂળમાં અંશમાં sin x એમનાય છેદમાં sin x plus alpha into dx આગળ વધીશું હવે જે વર્ગમૂળમાં જે દેખાય છે એના બદલે હું t આદેશ લઈ લઈશ પરંતુ વર્ગમૂળમાં sin x upon sin x plus alpha છે એના બદલે હું sin x plus alpha છેદમાં sin x બરાબર ટી આદેશ લઈશ એટલે અહીં હું જ્યારે કિંમત પાછી મૂકીશ ત્યારે 1 ઓવર રૂટ 2 રૂટ ટી મૂકીશ તો આનું આપણે ભાગાકારની રીતે વિકલન કરવું પડશે તો ભાગાકારની રીતે વિકલન કરીએ તો છેદમાં આપણે વર્ગ લખતા તરત જ sin x dx sin x plus alpha ભાગા કરવું આપણે માઇનસ ને નિશાની કરતા હતા તરત જ sin x plus alpha અને dx sin x અહીંયા લખી દઈશું dx અહીંયા લખી દઈશું dt મેં અંશ અને છેદ છે તો છેદમાં આપણે લખતા હતા gx નો વર્ગ તરત જ gx dx fx માઇનસ તરત જ fx dx gx છેદમાં હમણાં એમના એમ sin વર્ગ x into dx અને બરાબર dt sin x એમના એમ આનું આપણે વિકલન કરીશું તો sin x plus alpha cos x plus alpha x plus alpha નું બાકી રહી ગયું તો x નું 1 અને alpha નું 0 એને કહેતા એમ જ રહેશે માઇનસ sin x plus alpha sin x નું આપણે લખી દઈશું cos x into dt હવે તમે ધોરણ 11 માં ત્રિકોણમિતીય સૂત્રમાં જરા યાદ કરી લઈએ તો sin એના જોડે cos હોય અને cos એના જોડે sin હોય sin x sin alpha into cos beta cos alpha into sin beta તો sin સૂત્ર પણ માઇનસ હોય તો બચે alpha minus beta તો sin x મતલબ alpha minus beta x plus alpha plus x minus x જવાનો અહીંયા થવાનો માઇનસ alpha માઇનસ alpha ને બહાર કાઢ્યો તો આવું થયું માઇનસ sin alpha છેદમાં sin વર્ગ x into dx અને બરાબર dt sin અયુગ્મ વિધેય sin માઇનસ થીટા બરાબર માઇનસ sin થીટા અહીંયા તમે જોઈ શકો છો કે 1 upon sin વર્ગ x into dx 1 upon sin વર્ગ x dx બરાબર dt જે આ વધારાનું અચળ પદ છે sin alpha છે જે અચળ પદ છે એને છેદમાં લઈ લઈએ તો 1 upon sin વર્ગ x into dx બરાબર માઇનસ sin alpha into dt હવે આ કિંમત આપણે પાછી મૂકી દઈએ તો આ પ્રકારે થશે 1 upon sin વર્ગ x into dx ની જગ્યાએ માઇનસ 1 upon sin alpha સંકલનમાં
बाकी आटलो वैल्यू हवे वर्गमूल मा साइन x भाग्या साइन x प्लस अल्फा ने बदले अपने उल्टू धारे दो तो अया रूट टी न मुक्ता अपने 1 अपॉन रूट टी इनटू डीटी मुक्ती सो हवे लाखो खूबज सरल થઈ ગયો माइनस 1 अपॉन साइन अल्फा अचर छे तो इनमें एम रखिए सो अने संकलन की सरलता खातर आपने 1 अपॉन रूट टी ने टी रेटू माइनस 1 हाफ लिखिए सो हवे संकलन में प्लस 1 करिए तो आउ थसे 1 अपॉन माइनस 1 अपॉन साइन अल्फा टी ने ऊपर 1 हाफ का अने बाय 1 हाफ प्लस सी छेदनो छेद आपने अंश में ले लीजिए तो माइनस 2 छेदमा साइन अल्फा अने आने आपने रूट टी प्लस सी लखी सकाय हवे टी नी जगह धारेली किंमत पाछे मूकी दईए छेदनो छेद अंश में जाय रूट टी ऊपर 1 हाफ ने वर्गमूल में लखाय तो टी नी किंमत पाछे मूकी दईए तो x प्लस अल्फा छेदमा साइन x जो आ रीते प्रथम स्वरूप मा आपने खबर पड़े प्रथम स्टेप मा जो ख्याल आवी जाए तो दाखलो सरल बनी जाए એટલે કઈ રીતે સંકલન ની અંદર પ્રથમ ધ્યાન થી જોઈશું કે આપણે કઈ રીતે શરૂઆત કરીશું સામાન્ય રીતે sin ક્યુબ x કોમન ના નીકળે તો એના માટે sin ની ચાર ઘાત લાવવા માટે અંશ અને છેદ માં sin x વડે ગુણીએ અને ભાગીએ તો આગળનો કામ સરળ થઈ જાય ધાર્યા પછી વિકલન કરવાની પ્રોસેસ કરવી વિકલન પૂરું થયા પછી ધારેલી કિંમત પાછે મૂકી અને સંકલન કરી અને આગળ દાખલો કરી શકાય દાખલા નંબર 19 ખૂબ જ સરળ દાખલો છે પરીક્ષામાં પૂછાય એવું છે હવે છેદ તમે જુઓ દાખલા નંબર 19 તો તમે છેદ જોયો sin ઇન્વર્સ રૂટ x પ્લસ cos ઇન્વર્સ રૂટ x આપણે ચેપ્ટર પર નંબર 2 માં कुटी कुन्ना सूत्रों भनी गया साइन इनवर्स x प्लस कोस इनवर्स x बराबर पाई बाय टू कहता है एक प्रमाणे साइन इनवर्स रूट x कोस इनवर्स रूट x हो तो पर पाई बाय टू कहता है इसलिए प्रथम अपने कुटी कुन्ना सूत्र जरा याद कर लीजिए तो आ दाखलो दाखले नंबर 19 करवा माटे सब प्रथम साइन इनवर्स रूट एक्स प्लस कोस इनवर्स रूट एक्स बराबर पाई बाय टी जो अपने चैप्टर नंबर 2 में त्रिकोणमितीय प्रतिविधि का कोटिकोण सूत्र में भरी गया तो अहीं प्लस छे एना बदले पाई बाय टू केस जो बधुज तमे साइन इनवर्स रूट एक्स अथवा तो बधु कोस इनवर्स रूट एक्स लावा माटे cos inverse root x ने अथवा को sin inverse root x ने करता बढ़ाओ तो अभी परिस्थिति थसे pi by 2 minus sin inverse root x हवे जे आ किंमत में आदेश नथी लीधो मात्र सूत्र नो उपयोग करे छे तो i बराबर sin inverse root x एनी जगह sin inverse root x मुकीसो अगर माइनस से निशानी छे cos इनवर्स रूट x से जगह a पाई बाय 2 माइनस sin इनवर्स रूट x छेद में sin इनवर्स रूट x प्लस cos इनवर्स रूट x एनी जगह पाई बाय 2 અને ડિજિટ અહીંયા હું ચિહ્નો બદલી દઉં તો માઇનસ પાઈ બાય 2 થશે અહીંયા માઇનસ માઇનસ પ્લસ થશે એટલે કે x sin inverse root x plus x sin inverse root x 2 sin inverse root x થશે આ અચળ પદ છે એને છેદનો છેદ અંશમાં લઈ લઈએ તો છેદ મટી જાય અને 2 upon pi અહીંયા અહીંયા લખીશો 2 sin inverse root x minus pi by 2 into dx હવે આપણે બંનેને
जो संकलन आपी दिए तो अहिया आ प्रकारे थसे आनो गुणाकार आनी साथे 4 अपॉन पाई साइन इनवर्स रूट h into dx माइनस आनो गुणाकार नु आनी साथे करो तो 2 उड़ी जसे पाई पाई पण उड़ी जसे એટલે અહીંયા રહેશે 1th. હવે વિદ્યાર્થી મિત્રો હવે તમે આનું સંકલન સહેલાઈથી x કરી શકો છો. હવે એક જ વિધેય આપેલ હોય અને ઇન્વર્સ હોય તો બીજો વિધેય તમે v બરાબર 1 લઈને કરી શકો છો. પરંતુ રૂટ x અનુરૂપ ન પડે એટલા માટે આપણે હું અને i 1 કહી દઉં તો i બરાબર અને i1 કહી દઉં તો i1 બરાબર 4 upon pi sin inverse root x into dx. હવે સરળતા ખાતર root x બરાબર હું t આદેશ લઈ લઉં તો x બરાબર t square બોલા બંને બાજુ વર્ગ કરે તો dx બરાબર 2t dt. કોઈ વિદ્યાર્થી અહીંયા 1 upon 2 root x લે અને ઘણે તો પણ વિકલનમાં કોઈ ફરક નહીં પડે તો આગળ વધીશું. 4 upon 5 અચળ m ના એ sin ઇન્વર્સ પણ m ના એ root x એની જગ્યાએ t into dx ની જગ્યાએ 2t dt. આગળ વધીશું. આ 2 જે સહગુણક છે એને હું બહાર લાવી દઉં અને u અને v માં રૂપાંતર કરી દઉં. u અને ખંડસર સંકલન ગણવા માટે પ્રથમ આપણે ઇન્વર્સ લઈશું અને પછી બેઝિક લઈશું. તો sin inverse 2 into t into dt અને u અને v ની પસંદગી લઈ લઈએ તો 8 upon pi m. પહેલું આપણે ખંડસર સંકલનનો ઉપયોગ કરીશું. પ્રથમ વિધેય m ના m, બીજું વિધેયનું સંકલન માઇનસ સંકલન d pi dt, પ્રથમ વિધેયનું વિકલન, બીજા વિધેયનું સંકલન અને પૂરો કૌંસ અને આ સંકલન નો ડિગ્રી. આગળ વધીશું આપણે. હવે 8 upon pi, પ્રથમ આપણે 8 upon pi m ના m લખીશું, sin ઇન્વર્સ t પણ m ના m લખીશું, t ના ઉપર 1 ઘાત છે એનું સંકલન થશે t સ્ક્વેર બાય 2. હંમેશો પહેલું આવું જ્યારે ટી અથવા એક્સા સ્વરૂપાને હંમેશા આગળ લખવાની ટેવ પાડો. ટીમ ટો સાઈન ઇન્વર્સ ટી માઇનસ સંકલન, પ્રથમ આપણે વિકલન કરીશું. ઇન્વર્સ છે સાઈન ટી નથી તો આનો વિકલન સાઈન ઇન્વર્સ ટી નું 1 અપોન વર્ગમૂળમાં 1 માઇનસ ટી સ્ક્વેર અને ટી નું ટી સ્ક્વેર બાય 2 into dt. હવે વિદ્યાર્થી મિત્રો જો અંશમાં t હોય અને છેદમાં વર્ગમૂળ હોય કે વર્ગમૂળ જો આ પ્રકારે હોય, અહીંયા t સ્ક્વેર છે પરંતુ જો આ પ્રકાર હોય અને વર્ગમૂળ હોય તો આનું પ્રથમ આપણે વિકલન કરી દઈશું. વર્ગમૂળને ધ્યાનમાં લઈશું નહીં, થોડીક વાર આનું વિકલન 0, આનું માઇનસ 2t, તો માઇનસ 2 વડે ભાગીશું અને 2 વડે ગુણીશું. અંશમાં જ્યારે વર્ગમૂળ આવે તેને આપણે આ રીતે કરીશું, એને ઉપર લઈ જઈશું 1 માઇનસ t સ્ક્વેર ઉપર માઇનસ 1 હાફ અને આને બદલે d બાય dt 1 માઇનસ t સ્ક્વેર ઇન્ટુ dt. આની ઉપર માઇનસ 1 હાફ કાપ હોય, આની ઉપર 1 હાફ કાપ છે તો આનું સંકલન થશે 1 માઇનસ t સ્ક્વેર, એકમાંથી અડધો જાય તો અડધો, 1 હાફ બાય 1 હાફ પ્લસ c સ્વરૂપે કરવું જો t હોય તો, પ્લસ હોય
कन्वर्ट कर दो, परंतु जो अंशमान टी स्क्वेयर हो तो नीचे ने सामान्य व्यय ऊपर लाभ पड़े, तो अहिया वन माने टी स्क्वेयर छे तो टी स्क्वेयर नी अगर माइनस ने निशानी જોઈએ, तो जो આપણે આગળ તો અહીંયા છે આ માઈનસ ની નિશાની અહીંયા મૂકી દો અને અહીંયા પ્લસ લખી દો, જો ન હોય તો માઈનસ વડે ભાગવાનું, માઈનસ વડે ગુણવાનું, તો આવી પરિસ્થિતિ થશે 2 અને 2 ગયા એટલે 4/5, આ પદમાંથી આ માઈનસ એક આખું પદ છે, એક આખું પદ છે, તો 4/5 અહીંયા માત્ર બધું ટી સ્ક્વેર into sin inverse t, અહીંયા માઈનસ ને બદલે પ્લસ લખીશું, કારણ કે મારી નીચે 1 માઈનસ t સ્ક્વેર છે, તો 1 માઈનસ t સ્ક્વેર લાવવા માટે મારે માઈનસ જોઈએ, તો અહીંયા 1 માઈનસ t સ્ક્વેર અને માઈનસ 1 છેદમાં 1 વર્ગમૂળમાં 1 માઈનસ t સ્ક્વેર into dt, જે આ માઈનસ છે મેં સ્ક્વેર ને આપી દો, 1 ઉમેર્યો અને 5 બાદ કર્યો, જે નીચે સ્વરૂપ છે એ સ્વરૂપ દેખાવું જોઈએ, તો હવે આપણે આગળ વધીશું, 4/5 હમણાં એમના હે ટી સ્ક્વેર ઇનટુ સાઈન ઇનવર્સ ટી પ્લસ બંને ના છેદ માં ડિવાઇડ કરીશું, તો આ વર્ગમૂળ નથી, અહીંયા વર્ગમૂળ છે, આના બે વયો પડે, વર્ગમૂળ ઇનટુ વર્ગમૂળ એટલે એક વર્ગમૂળ જતું રહેશે, તો એક વર્ગમૂળ 1 માઈનસ ટી સ્ક્વેર અને અહીંયા 1/ વર્ગમૂળમાં 1 માઈનસ ટી સ્ક્વેર ઇનટુ ડીટી, અહીંયા આપણે સ્વાધ્યાય 7.3 વાળા સૂત્રો 1/ એ વર્ગ માઈનસ એક સ્વર્ગ સૂત્રનો ઉપયોગ કરીશું, જ્યારે અહીંયા આપણે 7.6 લગભગ વર્ગ પણ અંશના સૂત્રનો ઉપયોગ કરીશું, તો આ રીતે થશે 4/5 અહીંયા ટી સ્ક્વેર ઇનટુ સાઈન ઇનવર્સ ટી પ્લસ 1/ વર્ગમૂળમાં એ વર્ગ માઈનસ એક્સ વર્ગ, આપણે બોલતા હતા એક્સ બાય ટુ, અહીંયા લખીશું ટી બાય ટુ, વર્ગમૂળમાં એમના એમ પ્લસ એ સ્ક્વેર બાય ટુ, અહીંયા એ સ્ક્વેર નો સરગુણક પણ છે, તો એ સ્ક્વેર બાય ટુ સાઈન ઇનવર્સ ટી અપોન એ, અહીંયા 1/ વર્ગમૂળમાં એ સ્ક્વેર માઇનસ એક્સ સ્ક્વેર, જો વર્ગમૂળ હોય અને એ સ્ક્વેર આગળ હોય તો સાઈન ઇનવર્સ વાળું સૂત્ર, તો પ્લસ સાઈન ઇનવર્સ ટી અપોન બાર, હવે જ્યાં તમને ટી દેખાય, જ્યાં તમને ટી દેખાય ત્યાં ત્યાં રૂટ એક્સ માત્ર મૂકવાનો છે, ઓકે, સંકલનનું કામ પૂરું થઈ ગયું, તો 4/π ટી સ્ક્વેર ની જગ્યાએ એક્સ ઇનટુ સાઈન ઇનવર્સ ટી ની જગ્યાએ રૂટ એક્સ પ્લસ ટી બાય ટુ, તો રૂટ એક્સ બાય ટુ વર્ગમૂળમાં 1 માઇનસ ટી સ્ક્વેર ની જગ્યાએ એક્સ પ્લસ 1/2 સાઈન ઇનવર્સ ટી ની જગ્યાએ રૂટ એક્સ પ્લસ સાઈન ઇનવર્સ, અહીંયા રૂટ એક્સ અને પ્લસ સી, કોઈ વિદ્યાર્થી આ સાઈન ઇનવર્સ આપણને પદો સાદરૂપ આપે તો 3/2 સાઈન ઇનવર્સ રૂટ એક્સ પણ લખી શકે છે, હવે આ દાખલો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, સાઈન ઇનવર્સ રૂટ એક્સ પ્લસ કોસ ઇનવર્સ રૂટ એક્સ, એના બદલે આપણે આ રીતે આદેશ લઈ અને કહી શકાય, હવે દાખલા નંબર 20 એની સાથે આપણે દાખલા નંબર 23 ગણીશું, કારણ કે 20 અને 23 લગભગ નજીકના દાખલા છે, તો દાખલા નંબર 20 ની રકમ આવે છે સંકલન વર્ગમૂળમાં 1 માઇનસ રૂટ એક્સ છેદમાં 1 પ્લસ રૂટ એક્સ ઇન્ટુ ડી એક્સ,
અને નંબર 23 સંકલનમાં 10 ઇનવર્સ વર્ગમૂળમાં 1 માઇનસ 6 1 પ્લસ 8 ઇન્ટુ 10 હવે આ પ્રકારના જ્યારે દાખલા આવે ત્યારે આપણે એ ધ્યાનમાં રાખીશું કે રૂટ એક્સ આવે અથવા એક્સ આવે તો 1 માઇનસ કોશ થીટા 1 પ્લસ કોશ થીટાનું સૂત્ર આપણી પાસે છે તો સૂત્ર બનાવવા માટે આ વસ્તુ આપણે ચેપ્ટર નંબર 2 માં પણ એક બે દાખલામાં ભણી ગયા કે જ્યારે જ્યારે 1 માઇનસ કોશ થીટા કે 1 પ્લસ કોશ થીટા આવે તો આપણી પાસે સૂત્ર છે એ સૂત્રનો ઉપયોગ કરવા માટે તો રૂટ એક્સ બરાબર હું કોશ થીટા લાવીશ કારણ કે 1 માઇનસ કોશ થીટા તો જ સૂત્ર પણ હવે સરળતા ખાતર આપણે આવું લખી શકીએ એક્સ બરાબર કોસ વર્ગ થીટા તો આનો ડી એક્સ આ 2 કોસ થીટા પણ કોસ થીટાનું બાકી રહી ગયું કોસ થીટાનું માઇનસ માઇનસ સાઈન થીટા ઇન્ટુ ડી થીટા હવે જો દાખલા નંબર 20 નો ખ્યાલ આવી જાય આ પ્રકારનો તમને સ્વરૂપ દેખાય તો તમારે કોસ થીટા ધારો અહીંયા હું એક્સ બરાબર કોસ થીટા ધારીશ કારણ કે અહીંયા વર્ગમૂળ છે ત્યાં વર્ગમૂળ નથી ચલો આગળ વધીશું ઇન્ટિગ્રેશન આઈ બરાબર વર્ગમૂળમાં 1 માઇનસ રૂટ એક્સ ની જગ્યાએ કોસ થીટા અહીંયા છેદમાં 1 પ્લસ કોસ થીટા ઇન્ટુ dx ની જગ્યાએ dx ની જગ્યાએ માઇનસ 2 બહાર લખી દઉં છું ઇન્ટુ કોસ થીટા ઇન્ટુ સાઈન થીટા ઇન્ટુ ડી થીટા હવે આનું જરા હું સાદરૂપ આપી દઉં વર્ગમૂળમાં 1 માઇનસ કોસ થીટા છેદમાં 1 પ્લસ કોસ થીટા અને 1 માઇનસ કોસ થીટા 2 સાઈન વર્ગ થીટા બાય 2 છેદમાં 2 કોસ વર્ગ થીટા બાય 2 આમ તો 2 અને 2 ગયા વર્ગમૂળ ગયું તો સાઈન થીટા બાય 2 ભાગ્યા કોસ થીટા બાય 2 રહેશે આપણે તે સ્વરૂપમાં રૂપાંતર એટલા માટે નહીં કરીએ કે આપણી પાસે બાજુમાં સાઈન અને કોસમાં રૂપાંતર છે 2 2 ગયા બંને બાજુ વર્ગમૂળ આગળ લખી દઈશું માઇનસ 2 જે છે તે 1 માઇનસ કોસ થીટા 1 પ્લસ કોસ થીટા ના બદલે સાઈન થીટા બાય 2 છેદમાં કોસ થીટા બાય 2 અહીંયા કોસ થીટા એમના ગુણ્યા સાઈન થીટા ના સૂત્ર નો ઉપયોગ એટલા માટે કરું છું છેદ ઉડાડવા માટે તો સાઈન થીટા નું સૂત્ર આવું છે 2 sin theta by 2 into cos theta by 2 d theta cos theta ગયા માઇનસ 2 ગુણ્યા 2 એટલે અહીંયા લખી દઈશું માઇનસ 4 sin ગુણ્યા sin સરખું સરખું હોય તો sin વર્ગ theta by 2 into cos theta into d theta હવે સાઈન વર્ગ થીટા આવે કે કોસ વર્ગ થીટા આવે તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરવો જ રહ્યો કારણ કે એના વગર સંકલન શક્ય નથી જો સાઈન વર્ગ થીટા બાય 2 હોય તો 1 માઇનસ કોસ થીટા સૂત્રનો આપણે આ સૂત્રનો ઉપયોગ કર્યો ઇન્ટુ કોસ થીટા ઇન્ટુ ડી થીટા સૌ પ્રથમ કૌંસ છોડી દઈશું આનો ગુણાકાર આની સાથે આનો ગુણાકાર આની સાથે વળી પાછું વર્ગનું આપણી પાસે સંકલન નથી તો વળી પાછે આપણે સાઈન વર્ગ થીટા બાય 2 હોય તો 1 માઇનસ કોસ થીટા અહીંયા આપણે આમ લખીશું કોસ થીટાનો ગુણાકાર આની સાથે ઇન્ટુ કોસ વર્ગ
square theta into d theta. Minus 4 m na m cos theta no sankalan to mari paase che vare paachu vargnu dakhe to vargnu sutra apne varg hoy to aa pramane lakhisu 1 plus cos 2 theta by 2 into d theta jo theta by 2 hoy to theta thai to 2 theta hoy to theta thai 2 आणि जोडे लसा ले आणि by 2 लखी दैसो तो minus 4 by 2 आ by 2 छिद्रो 2 नो गुणाकार आणि साथे 2 cos theta minus 1 minus cos 2 theta into d theta by 2 लसा ले छेद मां क्यों तो minus 2 संकलन 2 ना 2 cos theta नो sin theta 1 नो theta नी सापेक्ष मा cos 2 theta नो sin 2 theta by 2 plus c હવે આપણે અહીંયા થીટા સ્વરૂપ ધાર્યું છે કિંમત પાછી મૂકવાની છે સંકલનનું કામ પૂરું થઈ ગયું છે તો sin 2 થીટા ની થીટા સ્વરૂપમાં રૂપાંતર કર્યા પછી કિંમત મૂકીશું તો આપણે કિંમત મૂકવા જઈએ તો આ રીતે થશે બરાબર માઈનસ 2 હાવા 2 sin થીટા માઈનસ sin 2 theta no 2 sin theta into cos theta by 2 to root હવે સૌની જગ્યાએ સૌની કિંમત મૂકી દઈએ આનો ગુણાકાર કરો હોય તો minus 4 sin theta sin theta ની જગ્યાએ ચલો આપણે એક સ્ટેપ વધારે લખીશું અહીંયા 2 sin theta ના બદલે 1 minus cos વર્ગ theta 1 minus cos વર્ગ theta sin વર્ગ theta વર્ગ મૂળ ગયો minus theta ને કરતા બનાવીએ તો ઇન્વર્સ ના સ્વરૂપમાં થાય તો અહીંયા cos inverse root x sin theta ના બદલે 1 minus x વર્ગ into cos theta ની કિંમત મારી પાસે છે હવે જ્યાં જ્યાં મને cos theta દેખાય ત્યાં કિંમત મૂકી દઉં અહીંયા થઈ જશે માઇનસ 4 વર્ગમૂળમાં cos વર્ગ theta ની જગ્યાએ x મૂકીશું આ આપણું સ્વરૂપ આવી ગયું છે અહીંયા માઇનસ માઇનસ પ્લસ લખીશું એ જ રીતે અહીંયા પણ માઇનસ માઇનસ પ્લસ લખીશું cos ઇનવર્સ રૂટ x માઇનસ માઇનસ પ્લસ 2 cos theta ની કિંમત પહેલી લખીશું ઇન્ટુ વર્ગમૂળમાં 1 માઇનસ x વર્ગ પ્લસ c આ સ્વરૂપે દાખલો કરી શકાય તો જો વિસ્મો ખબર પડી જાય તો એના પછીનો દાખલો સહેલાઈથી આગળ આપણે કરી શકાય હવે ખાસ યાદ રાખીશું કે 1 માઇનસ h અને 1 પ્લસ x વર્ગ દેખાય તો આપણે x ની જગ્યાએ cos theta જ આદેશ લઈશું કયા દાખલામાં રૂટ x બરાબર cos theta આદેશ લીધો આજે x બરાબર cos theta આદેશ લઈશું કારણ કે આપણે જોડે x છે ચલો આને સેનો વિકલન કરો તો dx બરાબર cos theta નો માઇનસ sin theta d theta હવે આગળ ગણીશું tan inverse m ના m વર્ગમૂળમાં 1 માઇનસ x ની જગ્યાએ cos theta અહીંયા 1 પ્લસ cos theta અને પેલો dx ની જગ્યાએ રહી ન થાય ખૂબ કાળજી રાખીશું પેલો માઇનસ છે હું બહાર મૂકી દઉં છું અને અહીંયા sin theta into d theta માઇનસ tan inverse હમણાં આનું સાદરૂપ આપણે આ પ્રકારે આપ્યું હતું વર્ગમૂળમાં 1 માઇનસ cos થીટા
1 plus cos theta. तो 1 minus cos theta ने अपने 2 sin वर theta by 2 करना अन्या 2 cos वर theta by 2 2 गया आजे अपने अने 10 theta by 2 स्वरूप रखेशो because अगर 10 inverse 4 तो अन्या 10 रहो पड़े तो वर अने वर्गमूल गया तो आजे अपने अन्या આજે આપણે સાઈન અને કોસ માં ન લખતો 10 ઇન્વર્સ હોવાના કારણે અહીંયા 10 માં રૂપાંતર કર્યું આજે આપણે સાઈન થીટા ના સાઈન થીટા જ રાખીશું કારણ કે ગઈ દાખલાની જેમ છેદમાં કઈ ઉડતું નથી ભાઈ આ તો યુ અને વી થઈ ગયું ચલો બધા નડે છે એટલે તમે બહાર મૂકી દો પહેલો બેઝિક આવે પછી ત્રિકોણ આવે ઇન્વર્સ નથી એટલે પહેલો આપણે થીટા લખીશું અહીંયા સાઈન થીટા ઇન્ટુ ડી થીટા અને યુ અને વી ની પસંદગી કરી દાખલો કરી શકાય તો 1/2 અહીંયા થીટા બીજા વિધેયનું સંકલન માઇનસ ડી બાય ડી થીટા અહીંયા થીટા અહીંયા સાઈન થીટા ડી થીટા કૌંસ પૂરો અને ડી થીટા અને આ કૌંસ માઇનસ 1/2 નો અહીંયા આગળ વધીશું 1/2 થીટા ના થીટા સાઈન થીટા નું સંકલન માઇનસ કોસ થીટા માઇનસ સંકલન થીટા ની સાપેક્ષમાં થીટા નું વિકલન 1 પણ સાઈન થીટા નું સંકલન માઇનસ કોસ થીટા ઇન્ટુ ડી થીટા અને માઇનસ 1/2 નો કોસ ફૂલ અહીંયા માઇનસ 1/2 થીટા માઇનસ થીટા ઇન્ટુ કોસ થીટા માઇનસ માઇનસ પ્લસ અને કોસ થીટા નું સંકલન સાઈન થીટા પ્લસ સિન હવે તારી કિંમત હું પાછી મૂકી દઉં તો આવું થશે માઇનસ માઇનસ પ્લસ 1/2 થીટા ઇન્ટુ કોસ થીટા માઇનસ 1/2 સાઈન થીટા ના બદલે 1 વર્ગમૂળમાં 1 માઇનસ કોસ વાય થીટા તો હવે મારી પાસે કોસ થીટા ની કિંમત મૂકી દો 1/2 થીટા ની જગ્યાએ કોસ ઇન્વર્સ રૂટ કોસ ઇન્વર્સ x ઇન્ટુ કોસ થીટા ની જગ્યાએ અહીંયા x આવું જ્યારે સરગુણક હોય ત્યારે પ્લીઝ હંમેશો આગળ લખવો માઇનસ 1/2 વર્ગમૂળમાં 1 માઇનસ કોસ વર્ગની જગ્યાએ x વર્ગ અને પ્લસ c આ રીતે તમે જો 1 માઇનસ કોસ થીટા 1 પ્લસ કોસ થીટા સમજી શકો તો ખૂબ જ દાખલો સરળ પડે હવે જ્યારે જ્યારે પણ 1 માઇનસ x અને 1 પ્લસ x દેખાય ત્યારે આપણે દાખલો આ સ્વરૂપે કરીશું દાખલા નંબર 24 ગણવા માટે આપણે દાખલા નંબર 24 આ રીતે ગણીશું તો આવું થયું લોગ x² + 1
x1 छेद में 4 का into dx एक x एक x गयो तो आप थयो वर्गमूल में 1 plus 1 upon x square into log 1 plus 1 upon x1 into dx छेद में x थी 3 का આ x વર્ગ્યો હવે બંનેના છેદમાં વહેંચી દીધો એટલા માટે વહેંચ્યો કે આગળના સ્વરૂપની જગ્યાએ હું t ધારું તો અહીંયા મારે t મૂકી દેવા થાય તો પ્રથમ 1 1 upon x વર્ગ બરાબર t ધારી લો તો આનું 0 થઈ જશે x વર્ગને તમે આમ સમજો x raised to minus 2 અને બરાબર t સાદુરૂપ આપ્યું છે હવે વિકલન કરું છું 0 minus 2 x ની ઉપર minus 2 dx અને બરાબર લીધી છેદમાં x2 dx છે તો આને નીચે લખી દો minus 2 પહેલી બાજુ લઈ જાઓ તો 1 upon x2 dx બરાબર minus 1 half dt હવે dx અને x3 જે દેખાય એની જગ્યાએ a minus 1 half અને dt મૂકી દઈશું વર્ગમૂળ માં 1 10 1 upon x બાર એની જગ્યાએ √t મૂકીશું લોગની જગ્યાએ log અને આની જગ્યાએ પણ હું t મૂકીશ અહીંયા લખી દઉં છું log t into dt હવે બે પદ ભઈ આવે અને ગુણાકાર હોય તો તમે u b ની મદદથી દાખલો ગણી શકો તો હવે આ દાખલાને હું થોડો ફટાફટ કરું તો તમે સમજી શકશો લોગ માનું પહેલું આવે તો પહેલું વિધેય એમના n બીજું વિધેય જો આમ લખો તો જરા સારું લાગે તમને સીધું સંકલન કરતા ફાવે માઇનસ અહીંયા d by dt અહીંયા log t અહીંયા t raised to 1 half dt કૌંસ dt અને માઇનસ 1 half નો કૌંસ પૂરું માઇનસ 1 દુત્યાંશ log t ની ઉપર 1 half કા છે સંકલનમાં કરીએ તો 3 by 2 3 by 2 આવો પદ તમે સો પ્રથમ લખવાની ટેવ રાખો into log t m ના n log t નું વિકલન 1 upon t અને t હમણાં જ મે કર્યું 3 by 2 3 by 2 અને 2 dt હવે આ t 3 by 2 મતલબ ડોટ કહેવાય એટલે t ની ઉપર 1 ઘાત into t ની ઉપર 1 half તો t ગયો તો અહીંયા t ની ઉપર 1 half ઘાત રહ્યો તો આમ લખીશું માઇનસ 1 half છેદનો છેદ અંશમાં 2 તૃતીયાંશ t raised to 3 by 2 into log t minus 2 by 3 છેદનો છેદ અંશમાં અહીંયા t ની 1 half into dt બાકી રહેશે ચલો ફરી વાર આનું સંકલન કરી દઈએ 2 ગયા 2 ગયા 2 ગયા તો આવી પરિસ્થિતિ રહેશે ચિહ્નો બદલી પણ કહું છું માઇનસ થઈ જશે માઇનસ 1 તૃતીયાંશ t raised to 3 by 2 into log t માઇનસ માઇનસ પ્લસ 1 તૃતીયાંશ અને t ની ઉપર 1 half ઘાત છે તો પ્લસ 1 કરીએ તો t ની ઉપર 3 by 2 છેદ માં 3 by 2 તો એને આપણે બદલી દઈએ 2 by 3 પ્લસ c હવે એક કામ તમારા ઉપર છોડી દઉં છું જ્યાં માત્ર t દેખાય ત્યાં બ્રેકેટમાં 1 plus 1 upon x વર t ના જગ્યાએ 1 plus 1 upon x વર t ના જગ્યાએ 1 plus 1 upon x વર મૂકી અને રમી શકાય જો શરૂઆત ખ્યાલ આવી જાય તો જ દાખલો જો કે ટેક્સમાં પણ આ જ દાખલો હતો દાખલા નંબર 26 ચાલો દાખલા નંબર 26 23મો 24મો 25મો પતિ ગયો નંબર 26 0 થી π π 4
sine x plus cosx 체드만 cosine 자다 plus sine 자다 into dx. 또 મેં એવું તમને કહ્યું હતું કે જો લિમિટ 0 થી દેખાતી હોય તો x ના જગ્યાએ બેનો સરવાળો માઈનસ x લખ. પરંતુ આજે હું આવું નહીં કરું. કે 0 થી pi/4 હોય તો ચરણ બદલાતું નથી, એટલે 0 થી pi હોય, 0 થી pi/2 હોય તો જ મુકબો. એટલે ખાસ કોઈ પણ દાખલો હોય, 0 થી લિમિટ શરૂ થતી હોય અને 0 થી pi કે તો 0 થી pi/2 હોય તો પહેલું જ એનો આચરણ કરવું. પણ pi/4 દેખાય તો ચરણમાં શક્ય નથી. માટે આપણે આ દાખલો આમ કરીશું. કયા જુના ટેક્સમાં છેદમાં ચાર ઘાત આવે એવા સાત આઠ દાખલા હતા. આપણી ચોપડીમાં માત્ર બે દાખલા છે. એક ઉદાહરણમાં રૂટ ટેન એક્સ પ્લસ રૂટ કોટ એક્સ અને એક ચાર ઘાત વાળો આ છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે છેદમાં ચાર ઘાત દેખાય, ચાર ઘાત આ રીતે દેખાય તો કોસ થી કોસ રેસ ટુ અંશ અને છેદની કોસ થી કોસ x રેસ ટુ 4 વડે ભાગતા કોસ x વડે ભાગવું, સાઈન નહીં. કારણ કે આ પ્રકારના દાખલામાં ઉપર sec x લાવવાનો છે, નીચે tan x લાવવાનો છે. જેટલા ચાર ઘાત વાળા દાખલા આવશે એ બધામાં નીચે tan x આવશે, ઉપર cos જ આવશે. પછી એક ઉદાહરણ છે રૂટ tan x પ્લસ રૂટ cot x. આપણે એ પ્રમાણે જોઈશું. મેં આદેશ લીધો નથી, માત્ર ભાગવાની ક્રિયા કરું છું. તો લિમિટ કોઈ પણ પ્રકારની બદલાશે નહીં. આને હું cos થી 4 વડે ભાગીશ. અસ અંદર ઇન્ટુ હશે કદાચ યસ. તો sin x ઇન્ટુ cos x છેદમાં cos થી 4 ઘાત વડે ભાગો. અહીંયા પણ ચાર ઘાત વડે ભાગો, cos થી 4 ઘાત વડે ભાગો. અહીંયા પણ 4 ઘાત વડે ભાગો તો અહીંયા આ પ્રમાણે રહેશે. એક cos જશે એટલે છેદમાં cos ક્યુબ રહેશે. તો cos ક્યુબ નું વિતરણ આમ કરું છું. sin x છેદમાં cos x છેદમાં cos ની 4 ઘાત. તો આવું થશે sin x છેદમાં cos cube x. આનું સાદું આવું થશે sin x છેદમાં cos cube x into cos my x. તો વિદ્યાર્થી મિત્રો, આના બદલે અંશમાં હું tan x લખીશ, બાજુમાં 1 upon cos વર્ગ ના બદલે sec વર્ગ x છેદમાં 1 પ્લસ tan x નો વર્ગ ઉપર વર્ગ લખીશ. હવે મારે સૂત્ર લાગુ છે 1 પ્લસ x વર્ગ એટલા માટે. તો નીચેનો હું આદેશ લઉં છું tan. તો આદેશ લે તો પહેલા 2 નું વિકલન કરીશ, પછી tan x નું વિકલન કરીશ. તો 2 tan x, આ તો મેં 2 નું વિકલન કર્યું પણ tan x નું બાકી રહી ગયું. tan x નું વિકલન sec વર્ગ x અને બરાબર dt. હવે હું અહીંયા tan x sec વર્ગ x dx ની જગ્યાએ 1/2 dt લખીશ. હજુ પેલી લિમિટ ચેન્જ કરવાની ન ભૂલાય. જ્યારે x બરાબર 0 ત્યારે t બરાબર અને x બરાબર pi/4 ત્યારે x ની જગ્યાએ હું 0 મૂકું તો tan 0 ની કિંમત 0 થાય. x ની જગ્યાએ pi/4 મૂકું tan pi/4 ની વેલ્યુ 1 થાય, 1 નો વર્ગ 1 થાય. તો આમ લખીશું i બરાબર 0 થી 1 tan x sec વર્ગ x dx ની જગ્યાએ 1/2 dt અને આની જગ્યાએ 1 નો સ્ક્વેર લખી શકાય. tan વર્ગ ના જગ્યાએ t, યાને કે t સ્ક્વેર. હવે આપણે સંકલન કરીશું 1 upon x સ્ક્વેર પ્લસ a સ્ક્વેર 1 upon a tan ઇન્વર્સ x
6 upon A 0 થી 1 1 હા તેની જગ્યાએ 1 મૂકી દઉં તો 10 ઇન્વર્સ 1 ની કિંમત pi by 4 minus 0 મૂકો તો 10 0 0 sin 0 0 તો ફાઇનલ આન્સર pi upon A આપણે